Hi everyone, this is your third lecture for the chapter Anatomy of Flowering Plants, Sapushpa Vanaspationi Antastha Rachna. In the last class, we discussed the different types of simple permanent tissues. Okay, સરળ સ્થાયી પેશીઓ જે છે એના પ્રકાર આપણે ભણ્યા. It included parenchyma, collenchyma and sclerenchyma. These are the three basic tissues. આમાં આપણે જોયું કે ત્રણ પેશીઓ છે પેરેન્કાઇમા એટલે મૃદુતક, પછી સ્થૂલ કોણક which is collenchyma અને what was દ્રઢોતક which is sclerenchyma. ઓકે, તો આ ત્રણ જે છે સિમ્પલ ટિશ્યુઝ સરળ પેશીઓને આપણે કવર કર્યું. આ લેક્ચરમાં આપણે વાત કરીશું જટિલ પેશીઓની which is permanent compound tissues. Clear? Now, as the name suggests, okay, compound જ્યારે બી તમે વાત કરો એનો મતલબ શું થાય અથવા જટિલનો મતલબ શું થાય? It is a little complex. Okay, બે ત્રણ અલગ અલગ વસ્તુથી બનેલું હશે. Fine. So the complex tissue are sometimes referred to as compound tissue. અલગ અલગ બુક્સમાં અલગ અલગ રીતના લખેલું હોય એનું મીનિંગ એક જ થાય. Okay, compound tissue કયો કે complex tissue કયો. Okay, it is all જટિલ પેશી, same જ. ચલો. The complex tissues are made of more than one type of cells. ફાઇન, આપણે સિમ્પલ પરમનન્ટ ટિશ્યુ સરળ પેશીઓમાં શું જોયું હતું કે બધા જે પેશીઓ છે all the tissues they are made of the same cell, okay, or the cells from the same origin. જેટલા પણ કોષ હતા એ એક જ ટાઈપના હતા અથવા એક જ રીતના ઉત્પત્તિ થયેલી હતી, રાઈટ? સો હિયર આ કેસમાં તમે જોઈ શકો છો કે કોમ્પ્લેક્સ ટિશ્યુનો મતલબ કે એમાં એક કરતા વધારે પ્રકારના કોષ જોવા મળે છે. યુ હેવ મોર દેન વન ટાઈપ ઓફ સેલ્સ ઓર ડિફરન્ટ ટાઈપ્સ ઓફ સેલ્સ, ક્લિયર, વર્કિંગ ટુગેધર એઝ અ યુનિટ. આ બધા અલગ અલગ કોષ હશે, અલગ અલગ સેલ્સ હશે, બટ એ બધા સાથે મળીને કંઈક કામ કરી રહ્યા છે. ઓકે, દે આર ડુઈંગ સમ વન ફંક્શન. ક્લિયર? કોમ્પ્લેક્સ ટિશ્યુઝ આર હેટ્રોજનસ. યાદ કરો, સિમ્પલ ટિશ્યુને આપણે હોમોજેનસ કહીએ, એ જ રીતના કોમ્પ્લેક્સ ટિશ્યુઝને હેટેરોજનસ કહેવાય. હેટેરો મીન્સ ડિફરન્ટ. ક્લિયર? They are also known as vascular tissues or conducting tissues. ઓકે, આ એનું અલગ બીજું નામ છે. જ્યારે તમે પરમનન્ટ કમ્પાઉન્ડ ટિશ્યુની વાત કરો, whenever you talk about permanent compound tissue, it includes your vascular tissues or conducting tissues. જેને વહન પેશીઓ કહેવાય, વહન પેશીઓથી બનેલું હોય છે પરમનન્ટ કમ્પાઉન્ડ ટિશ્યુઝ. ક્લિયર? સો વેસ્ક્યુલર મતલબ વેસલ. ઓકે, વેસલ એટલે તમને ખબર પડે ટ્યુબ જેવું હોય, રાઈટ? તો વેસ્ક્યુલર ટિશ્યુ એટલે કે એની અંદર કાંઈક તો અપ એન્ડ ડાઉન મૂવ થતું હશે. ઓકે, ઇટ કુડ આઈધર બી વોટર, ઇટ કુડ બી ફૂડ, કાં તો પાણી હોઈ શકે, ખોરાક હોઈ શકે. એને જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન કરાવો તો એવી પેશી જે કરાવતી હોય એને કહેવાય વેસ્ક્યુલર ટિશ્યુ, conducting tissue અથવા વહન પેશી. There are two main types of compound tissues. બે main type છે આવા compound tissue અથવા vascular tissue ના, જેનું નામ છે xylem અથવા જલવાહક અને phloem એટલે કે અન્નવાહક. ઓકે, તો આ ડાયાગ્રામમાં પણ તમે જોઈ શકો છો, આ તમારું જળવાહક છે અને એની બાજુમાં જે બીજું છે that is phloem અથવા તમારું અન્નવાહક. સો xylem and phloem. તો આ લેક્ચરમાં આપણે ઝાઇલમ એટલે કે જલવાહક અને ફ્લોએમ એટલે કે અન્નવાહકનું ડિટેલમાં ભણીશું. Let us start with xylem or જલવાહક. The xylem conducts water in plants from root to stem. એનું કાર્ય શું છે? ઓકે, બાય ધ વે અહીંયા જે તમને ટિશ્યુ અહીંયા જોઈ શકો છો ફોટોગ્રાફમાં, that is showing your xylem. એનું ક્રોસ સેક્શન છે. ફાઇન. એનું કાર્ય શું છે તો કે મૂળથી લઈ અને પ્રકાંડ અથવા લીફ, પર્ણો સુધી, અલગ અલગ ભાગો સુધી પાણી જે છે એને કંડક્ટ કરે છે, એનું વહન કરે છે. Xylem tissue is made up of many different types of cells. જે જલવાહકની પેશી છે એ ઘણા બધા અલગ અલગ કોષની બનેલી છે. The first is called vessels in case of angiosperms and tracheids in case of gymnosperm. એનું ગુજરાતીમાં આગળ લખેલું છે, we will see it then, but vessel એટલે let me just see only. જલવાહિની અને જલવાહિનીકી. ઓકે, ફાઇન.
તો વેસલ્સ જે છે એને કહેવાય જલવાહિની અને ટ્રેકિડ્સ જે છે એને કહેવાય જલવાહિનીકી. Vessels are found in angiosperms only. It is important to remember it is a characteristic of your angiosperms. જે જલવાહિની છે એ ખાલી તમને આવૃત બીજધારીની અંદર જ જોવા મળે છે. એ એનું એક પ્રોમિનન્ટ લક્ષણ છે. ઓકે, અને જે જલવાહિનીકી જે છે or the tracheids, they are visible in gymnosperms. ઓકે, એનો મતલબ એવું નથી કે ટ્રેકિડ્સ જે છે એ એન્જિયોસ્પર્મ્સમાં નથી દેખાતી. ટ્રેકિડ્સ જે છે એ પણ એન્જિયોસ્પર્મ્સમાં હોય છે, બટ એન્જિયોસ્પર્મનું સ્ટાર કોણ છે? તો સ્ટાર વેસલ છે, કે ઝાઇલમ વેસલ. ચાલો, apart from xylem vessel or tracheids, you have second type of cells which are called xylem fibers. બીજી પ્રકારના કોષ જે છે એ છે જલવાહક તંતુઓ. We have studied these fibers in last class as sclerenchyma fibers. Okay, so they were called xylem fibers, if you remember. As we have already discussed, these fibers, they are dead, their walls are lignified and they are pointed in shape. Okay, they are long and pointed. જેવી આપણે કાલે વાત કરેલી કે આ જળવાહક તંતુઓ જે છે એ સ્ક્લેરેન્કાઇમાના બનેલા છે, દૃઢોતકના બનેલા છે. ઓકે, દૃઢોતક તંતુઓ અને એ લિગ્નિનથી એની કોષ દિવાલ જે છે એકદમ જાડી થઈ ગયેલી હોય છે. એનું કોષ રસ સુકાઈ ગયેલું હોય છે, એટલે કે મૃત કોષ છે. ઓકે, ઇટ ઇઝ અ ડેડ સેલ અને એકદમ પોઇન્ટેડ અણીદાર અને એવા શેપનું હોય છે. Okay, so we have studied these fibers. The third type of cell is called xylem parenchyma. Xylem parenchyma, I have shown it in green because it is the only living part of this tissue. Every other part of this tissue is dead. Okay, the function of this xylem parenchyma is to store starch and to if you remember simplest pathway, okay, of water transport. So that simplest pathway will happen through this parenchyma and the water can reach your xylem. જે જલવાહક મૃદુતક છે એ એક જ એવું કોષ છે આખી પેશીમાં કે જે જીવિત છે. બાકી જે વેસલ છે, જલવાહિની અથવા જલવાહિની ને અને જલવાહિનીકી જે છે એ બંને ડેડ હોય. ઓકે, મૃત છે, મૃત કોષ છે. એ જ રીતના જે જલવાહક તંતુઓ છે એ પણ દૃઢોતકના બનેલા છે, જે મૃત કોષ છે. તો આ હરિત કલરમાં, લીલા કલરમાં એટલે દેખાડ્યું છે બીકોઝ આ જલવાહક મૃદુતક જે છે ઇટ ઇઝ ધ ઓનલી લિવિંગ ટિશ્યુ. એ એક જ એવો કોષ છે જે જીવિત છે. એનું કાર્ય શું છે? તો એ તમે સિમ્પલાસ્ટ પાથવે યાદ કરો. ટ્રાન્સપોર્ટ આપણે જ્યારે વોટર ટ્રાન્સપોર્ટ ભણતા હતા ત્યારે, તો જે મૂળમાંથી પાણી શોષાય અને અંદર સુધી પહોંચતું હતું, ઝાયલમ સુધી પહોંચતું હતું, એમાં સિમ્પલાસ્ટ પાથવે એક હતો. એટલે કે કોષની અંદર થઈને પાણી જે છે એ પહોંચે છે, રાઈટ? તો એના માટે ઝાયલમ પેરેન્કાઇમા જે છે જલવાહક મૃદુતક એ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? Now let us see the difference. Okay, આ xylem fiber અને xylem parenchyma આપણે ડિસ્કસ કરી લીધું. તંતુ અને મૃદુતક ડિસ્કસ થઈ ગયું. એનું આના સિવાય કઈ અલગ કઈ ફંક્શન હોતું નથી. ઓકે, ફાઈબર જે છે xylem fiber એ સ્ટ્રક્ચરલ સપોર્ટ માટે હોય છે. તમે જોયું હશે ને કે સ્ટ્રોમાં કોક દિવસ સ્ટ્રો જે છે એકદમ ફ્લેટ થઈ જાય, એમાં ફોર્સ વધારે આવે તો એનું જે સ્ટ્રક્ચરલ સપોર્ટ માટે, યાંત્રિક આધાર માટે જરૂરી હોય એવા આ xylem fibers. ઓકે, એ સપોર્ટ કરશે. અને xylem parenchyma જે છે એનું ફંક્શન તો મેં તમને કીધું. Now we will be discussing the differences between vessels and tracheids. આપણે આજે વેસલ અને ટ્રેકીડ જે છે એની વચ્ચેનો ડિફરન્સ ભણીએ. Xylem vessels, જેને જલવાહિની કહેવાય છે, they are major part in angiosperms. હું એવું નથી કહેતી કે ટ્રેકીડ્સ એન્જિયોસ્પર્મ્સમાં નથી હોતા. ઓકે, બે વસ્તુ આમાં એન્જિયોસ્પર્મ્સમાં જોવા મળે છે, બટ મોટા પાયે જે જોવા મળતું હોય ઓર સ્પેશિયાલિટી હોય એન્જિયોસ્પર્મની, આવૃત બીજધારીની, એ છે xylem vessel, જલવાહિની. The cell walls are thick, lignified and the lumen is narrow. એનું અવકાશ જે છે એકદમ પતલું હોય છે અને એના કોષ દિવાલ જે છે એમાં ઘણું બધું લિગ્નિન ડિપોઝિટેડ હોય છે. તો હિયર યુ કેન સી આ એક જે છે આ એક તમને xylem vessel નો કોષ છે. ઓકે, this is one
xylem vessel cell. હવે આવા ઘણા બધા સેલ્સ જે છે દે આર ઇન સિલિન્ડ્રિકલ સ્ટ્રક્ચર, ઓકે, સિલિન્ડર શેપના હોય અને એક ઉપર એક ગોઠવાઈ ગયા હોય, ફાઇન, ફોર્મિંગ અ ટ્યુબ, એક આવું ટ્યુબ જેવું સ્ટ્રક્ચર બનાવે અથવા સ્ટ્રો જેવું સ્ટ્રક્ચર બનાવે. The cells have perforated plates at bottom. હવે આ સેલ જ્યાં પૂરો થતો હશે ને ત્યાં એ પ્લેટ ઉપર, ઓકે, એટલે જ્યાં બે સેલ જોડાતા હોય એવી જગ્યાએ કાં તો એ આખું રિમૂવ થઈ જશે, ઓકે, એટલે એ નીકળી જ જાય છે એ દીવાર, અથવા એ દીવારમાં ઘણા બધા છિદ્રો જોવા મળે છે. Either the wall between these at this junction, okay, where the two cells are meeting, two xylem vessels are meeting, either that wall will be completely degraded like this, or it has pores in it, okay. So this can also have perforated plates. Perforated means to have pores, and plate because they look like a plate, okay. So perforated plates at bottom and pits on the sides. જો જે નીચે હોય છે, ઓકે, જ્યાં સેલ કોષ પૂરો થતો હોય ત્યાં જે હોય એને કહેવાય પરફોરેટેડ પ્લેટ, અને જે સાઈડમાં તમને જોવા મળે છે where the lignin deposition is less, ત્યાં લિગ્નિન ઓછું જોવા મળતું હોય એવી જગ્યાને કહેવાય પિટ. આ પિટ જે છે એ આજુબાજુની ઝાયલમ વેસલમાં વોટરનો ટ્રાન્સપોર્ટ, લેટરલ વોટર ટ્રાન્સપોર્ટ, ઓકે, લેટરલ એટલે પાર્શ્વ બાજુ થાય, પાર્શ્વ સાઈડમાં, ઓકે, સાઈડનું વોટર ટ્રાન્સપોર્ટ જે છે એ આ પિટ્સના દ્વારા થાય, અને નીચેથી ઉપરનું વોટર ટ્રાન્સપોર્ટ જે છે એ આ ટ્યુબ દ્વારા થાય. ક્લિયર? So this is your xylem vessel, જલ વાહિની. When we look at it in a microscope, એક માઇક્રોસ્કોપ દ્વારા જોઈએ આપણે સ્કેલિંગ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ, તો આ ટાઈપનું દેખાય. Can you see? These are your tubes. આ તમારી xylem vessels છે. આ એક ઝાયલમ વેસલનો સેલ છે, ઓકે, આ જલવાહિનીનો એક કોષ છે, પણ એમાં એક ઉપર એક આ ગોઠવાઈ ગયા હોય સિલિન્ડરની જેમ, અને એ વચ્ચેની જે લેયર હોય, ઓકે, પરફોરેટેડ પ્લેટ હોય, કાં તો એ પ્રેઝન્ટ હોય અથવા એ આખી ડિસ્ટ્રોય થઈ ગઈ હોય, રિમૂવ થઈ ગઈ હોય, એટલે આખું એક સ્ટ્રો જેવું સ્ટ્રક્ચર બનાવે. ક્લિયર? અને એ સ્ટ્રોમાંથી કે આ ટ્યુબમાંથી પાણી જે છે ઉપરની તરફ મૂવ થાય. Let's talk about tracheids, એટલે કે જલવાહિનીકી. જલવાહિનીકી જે છે, tracheids જે છે, they are speciality of gymnosperms. Fine? The cell walls are lignified, same as xylem vessel, પણ એટલું બધું lignification હોતું નથી, ઓકે, comparatively it is less lignified, એમાં lignin થોડું comparatively ઓછું હોય છે. The cells are polygonal. Polygonal એટલે બહુકોણીય કે એવું કંઈક આપણે ભણ્યા હતા ને, તો એ ટાઈપના polygonal હોય છે, થોડા pointed હોય છે, and arranged at an angle. હવે જુઓ આ નીચેના ડાયાગ્રામમાં, આમાં એક ઉપર એક જે ગોઠવાયેલા છે એ તમારું xylem vessel, અને સેકન્ડ ડાયાગ્રામ જે છે એમાં તમને આ જે દેખાય છે ને એ ટ્રેકીડ છે, ઓકે, એ જલવાહિનીકી છે. તો તમે જોઈ શકો છો એકદમ પોઇન્ટેડ છે અને બે એકબીજાના એંગલ ઉપર જોડાયેલા છે. ક્લિયર? The cells have pits on the sides touching other cells. આ એક કોષ જ્યાં બીજા કોષને ટચ કરતો હશે ને એવી દીવાર ઉપર તમને આવા પિટ્સ જોવા મળે છે. પિટ્સ એટલે નાના ખાડા, ઓકે, અને એક કનેક્શન હોય, એ બે સેલની વચ્ચેનું કનેક્શન છે, ત્યાં લિગ્નિન નથી, એનો મતલબ પાણી જે છે મૂવ થઈ શકે. ક્લિયર? So these cells, they have pits wherever they are touching each other, as you can see here. Now, when you look at it under a microscope, it looks like this. આ ટાઈપનું તમને દેખાય, ઓકે, આ એક પછી એક ટ્રેકીડ્સ જે છે ગોઠવાયેલા છે. અને આ સેકન્ડ ડાયાગ્રામમાં if you want to see, તો આ જે નાના નાના હોલ્સ દેખાય છે, these are also tracheids, ઓકે, આ સૌથી મોટું છે એ xylem vessel, અને સાઈડના નાના નાના કાણા જે છે એ ટ્રેકીડ છે. ફાઇન, તો આનામાંથી તમને ખાલી સાઇઝ ડિફરન્સ પણ ખબર પડે. નાઉ સમ બેઝિક થિંગ્સ, કે જે xylem vessel હશે ને એમાંથી પાણી બહુ ફટાફટ, એનું રેટ ઓફ ટ્રાન્સપોર્ટ વિલ બી હાયર, એનો દર જે છે વહનનો દર એ વધારે હશે. શું કામ? પાણી સીધું ઉપર મૂવ થઈ શકે સ્ટ્રોની જેમ. જ્યારે આ ટ્રેકીડના થ્રુ જ્યારે મૂવ થાય, જલવાહિનીકી દ્વારા જ્યારે એને વહન કરવાનું હોય, તો તમે જોઈ શકો આ પાણી ઉપર જશે, વળી આ પિટ્સ જ્યાં હશે, ખાડા જ્યાં હશે ત્યાંથી સાઈડમાં જશે, વળી ઉપર જશે, આવી રીતના કન્ટિન્યુ થશે, વળી સાઈડમાં, વળી ઉપર, વળી સાઈડમાં, વળી ઉપર.
તો આનો દર જે છે રેટ વિલ બી લોઅર. ઓકે, સ્પીડ જે છે એ થોડીક ઓછી હશે પાણીને નીચેથી ઉપર પહોંચવા માટે. સો these are the differences between your xylem vessel એટલે કે જલવાહિની અને ટ્રેકિટ્સ એટલે કે જલવાહિનીકી. Now looking at the whole tissue, આપણે એકવાર આખી જલવાહકની પેશીને અગર જોઈએ એક સાથે તો એ આ પ્રકારની દેખાય. ક્લિયર? તમારી પાસે આ જે બ્લુ કલરના દેખાય છે these are the xylem vessels, એ જલવાહિની છે. ઓકે, મેં તમને જેમ કીધું હતું કે બે જલવાહિની જ્યાં મીટ થતી હોય કે whenever these two xylem vessel cells are meeting, at that place you have this perforation in the walls. ઓકે, perforation મતલબ છિદ્ર હોય છે. તો આમાં એ છિદ્ર તમે જોઈ શકો છો બે વેસલની વચ્ચે, બે કોષની વચ્ચે. ક્લિયર? તો આ પ્લેટ તમને દેખાય છે. અને સેકન્ડ ટાઈપ જે છે એની અંદર એ પ્લેટ દેખાતી નથી. ક્લિયર? તો ઘણી વખત એ પ્લેટ જે છે ડિસઅપિયર થઈ જાય છે, રિમૂવ થઈ જાય છે, અને અમુકમાં આવી પ્લેટ હોય છે. તો એ છિદ્રો દ્વારા કે એ પરફોરેશન દ્વારા પાણી જે છે ઉપર તરફ પહોંચે છે. રાઈટ. Now the second thing that you can see are these purple colored structures. એ purple color ના જે છે they are sclerenchyma fibers. Okay, એ દ્રઢોતક તંતુઓ છે અને એ પણ મૃત છે. They are also dead. આ xylem vessels જે છે એવું મને સ્ટુડન્ટ્સ પૂછે કે મેડમ તો આ બન્યા જ કેવી રીતના એમ. તો જ્યારે આપણે મેરિસ્ટમેટિક ટિશ્યુમાંથી પરમનન્ટ ટિશ્યુ બને એવું ભણતા હતા ને ત્યારે એવું પણ આવ્યું હતું કે સૌથી પહેલા પેરેન્ટકાઇમા સેલ જ બને અને પેરેન્ટકાઇમાનો જે સેલ હોય એનું ડિફરન્સિએશન થાય, વિભેદન થાય અને એ આવા ટાઈપનું ઝાયલમનું સેલ બનાવે. ઓકે, ઇટ વિલ ફોર્મ ધીસ ઝાયલમ વેસલ સેલ ઓર ટ્રેકીડ સેલ. એકવાર એ સેલ જે છે મેચ્યોર થઈ જાય, મોટું થઈ જાય, એના પછી એની અંદરનું જે સાઇટોપ્લાઝમ છે ઓકે ઓર પ્રોટોપ્લાઝમ છે, કોષ રસ છે, ધીરે ધીરે સુકાતું જાય. શું કામ સુકાતું જાય એ પણ આપણે લાસ્ટ ટાઈમ વાત કરી હતી. કેમ કે ઝાયલમની અંદર ફૂલ લિગ્નિફિકેશન થાય. લિગ્નિન જે છે એ પાણીને અંદર આવવા દે નહીં. ઓકે, ઇટ ઇઝ વોટરપ્રૂફ. તો પાણી જે છે સેલ સુધી પહોંચે નહીં તો ધ સેલ વિલ ડાય. Right? So these cells are dead. Your xylem fibers or sclerenchyma fibers are also dead. The only living tissue is your xylem parenchyma. Okay, જે આમાં દેખાડું નથી પણ આના અલાવા વચ્ચે વચ્ચે જ્યાં બી ખાલી જગ્યા હશે ત્યાં જે parenchyma છે એ પ્રેઝન્ટ હોય છે. Clear? So this is xylem vessel, tracheids, જલવાહિની, જલવાહિનીકી અને તમારા તંતુઓ. ઓકે, દ્રુઢોતક તંતુઓ. ચલો, now talking about the function. શું કાર્ય છે? The function of xylem is to conduct water and minerals from root to stem and leaves. નું કાર્ય શું છે? મૂળથી લઈ અને પ્રકાંડ અથવા પર્ણો સુધી પાણી as well as જે ધાતુઓ છે, ધાતુ તો નહીં પણ તત્વો જે છે ઓકે મિનરલ્સ જે છે એને પહોંચાડવાનું કામ કરે છે. It also gives mechanical strength to the plant. એ યાંત્રિક સપોર્ટ ઓકે આધાર પણ આપે છે તમારા વનસ્પતિને because of the fibers. ઓકે, ઝાયલમના તંતુઓના કારણે. અને in hydrophytes એટલે જે પાણીમાં જ રહેતા હોય એવા છોડ. ઓકે, એવી વનસ્પતિ. હાઇડ્રો means water, phyte means plant. તો જેવું આપણે ઝેરોફાઇટ જોયું હતું ને એ રીતના હાઇડ્રોફાઇટ. હાઇડ્રોફાઇટની અંદર ઝાયલમ ઇઝ પુઅરલી ડેવલપ્ડ. શું કામ પુઅરલી ડેવલપ્ડ હોય? એટલે કે બહુ સારી રીતના એમાં વિકાસ થયો ના હોય ઝાયલમનો. શું કામ? તો કે હાઇડ્રોફાઇટ જે છે હંમેશા પાણીમાં જ રહે છે. એનો મતલબ એને કાંઈ બહુ વેલ ડેવલપ્ડ ઝાયલમની જરૂર નથી. એને જ્યારે જરૂર પડે ત્યારે ફૂલ પુષ્કળ પાણી જ પાણી છે. Whenever it requires, there is a lot of water available. So it does not require a very well developed xylem. Clear? While the xerophytes એટલે જ્યાં પાણી ના હોય, ડેઝર્ટ હોય, રણ અથવા ઇન જનરલ ઓછું પાણી મળતું હોય એવી જગ્યાએ ઉગતા પ્લાન્ટને કહેવાય ઝેરોફાઇટ. તો ઝેરોફાઇટની અંદર ઝાયલમ જે છે બહુ સરસ ડેવલપ્ડ હોય છે. ઓકે, ઇટ ઇઝ વેરી વેલ ડેવલપ્ડ. વાય? બીકોઝ એને જેટલું પાણી મળતું હોય એને બહુ સારી રીતના સાચવીને બધા પાર્ટ સુધી પહોંચાડવાનું હોય. Clear? So in hydrophytes, the xylem is poorly developed. In xerophytes, the xylem is well developed.
Now there are different types of xylem. Xylem જે છે જળવાહક જે છે એના પણ પ્રકારો હોય છે depending on the origin, okay, on the basis of origin. એનું origin જે છે એ ક્યાંથી થાય છે એના basis ઉપર કાં તો એ primary xylem હોઈ શકે અથવા secondary xylem. Let us see. Xylem which is formed in early life of a plant is called primary xylem. જ્યારે હજી પ્લાન્ટ વનસ્પતિ નવું નવું ગ્રો જ થતું હોય, અર્લી લાઈફ હોય, ત્યારે જે ઝાયલમ બને એને કહેવાય પ્રાઇમરી ઝાયલમ. અને ઓન ધીસ બેઝિસ, ઓકે, આ જે પ્રાઇમરી ઝાયલમ જે છે એને તમે ફર્ધર ડિવાઈડ કરી શકો ઓન ધ બેઝિસ ઓફ ડેવલપમેન્ટ, કે ડેવલપ કઈ રીતના થાય છે, કે કયા ક્રમમાં થાય છે, કે ઇન વિચ સિક્વન્સ દે આર ડેવલપિંગ. So on the basis of development, it is divided into two other parts. It is either called protoxylem, એટલે આદિ દારૂ, અથવા metaxylem, અનુદારૂ. Okay. Now let us see what are these protoxylem and metaxylem. The first formed primary xylem are called protoxylem. જે primary xylem છે એટલે કે પ્રાથમિક જળવાહક છે, એમાં પણ જે સૌથી પહેલા બનશે એને કહેવાય protoxylem અથવા આદિ દારૂ. Okay, in this diagram you can see, or rather this microscopic picture, you can see the smaller in size, okay, જે પહેલા બને એકદમ નાના નાના હોય તો એને protoxylem કહેવાય. Proto means first. Okay, so first xylem or protoxylem. The later formed primary xylem is called metaxylem. Okay, આમાં હું ટી ખાઈ ગઈ છું, but it is called metaxylem. Meta means જે છેલ્લે બનતા હોય, પાછળથી બને. Okay, later on બને અને એની સાઇઝ મોટી હોય. So these are called metaxylem અથવા અનુદારૂ. તો અહીંયા તમે જોઈ શકો છો જે મોટા મોટા દેખાય છે, these are all metaxylems and small ones are protoxylem. Clear? તો primary xylem, પ્રાઇમરી ઝાયલમ નો મતલબ કે જે સૌથી પહેલી વખત, ઓકે, મેરિસ્ટમેટિક પ્રાઇમરી મેરિસ્ટમ જે હોય, જે સૌથી પહેલી પ્રાથમિક વર્ધનશીલ પેશી હોય એમાંથી વિભેદન થઈને બને એવા જળવાહકને કહેવાય પ્રાઇમરી ઝાયલમ અથવા પ્રાથમિક જળવાહક, as far as I think. ઓકે, એવું હોવું જોઈએ. ચલો, એનું તમારી ટેક્સ્ટબુકમાં નથી આપ્યું, સો just remember it as primary xylem. પ્રાઇમરી ઝાયલમના બે ટાઈપ હોય, જે નાના હોય સ્ટ્રક્ચરમાં અને સૌથી પહેલા બને એને કહેવાય પ્રોટોઝાયલમ, અને જે લેટર ઓન બને અને મોટી સાઇઝના હોય એને કહેવાય મેટાઝાયલમ. નાઉ there can be two conditions. બે કન્ડિશન હોઈ શકે ઇન ધીસ પ્રાઇમરી ઝાયલમ. એક કન્ડિશનને કહેવાય એક્ઝાર્ચ. ઓકે, એક્ઝાર્ચ કન્ડિશન અથવા બહિરારંભી. I think બહિરારંભી મતલબ બહારથી શરૂઆત થતી હોય એવી, right? તો exarch condition or બહિરારંભી condition. In this condition, the protoxylem is present outside. આમાં જે આદિ દારૂ છે અહીંયા નીચેના ડાયાગ્રામમાં લેફ્ટ હેન્ડ સાઇડ નું ચક્ર જુઓ. Okay, look at the circle on the left hand side. You can see that the protoxylem is outermost. Okay, આમાં જે આદિ દારૂ છે બહારની તરફ આવેલું છે. It does not shift its position. એ જ્યારથી બન્યું હશે ત્યારથી એમને એમ એ જ જગ્યા ઓક્યુપાય કરશે, એ મૂવ થતું નથી. હવે નવા ઝાયલમ જે એડ થતા જાય, ઓકે, these new xylems will be metaxylem, જેમ આપણે વાત કરી કે metaxylem later on આવે, right? તો if this is your meristematic tissue, આ તમારી વર્ધનશીલ પેશી હોય, તો ત્યાંથી નવા નવા મેટાઝાયલમ જે છે એ આની ઉપર ગોઠવાતા જશે. ક્લિયર? So outermost you will have protoxylem and innermost you will have metaxylem. So this condition is called exarch. Clear? Exarch, arch નો મતલબ થાય આવું સર્કલ જેવું જે બનતું હોય, ઓકે, અને એક્સ નો મીનિંગ એવું કહેવા માંગે છે કે પ્રોટોઝાયલમ બહાર છે. ઓકે, સો એક્ઝાર્ચ કન્ડિશન. આવી કન્ડિશન મૂળની અંદર, રૂટ્સની અંદર જોવા મળે છે. ઇટ ઇઝ અ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ રૂટ્સ. નેક્સ્ટ, લેટ અસ ટોક અબાઉટ ધ સેકન્ડ કન્ડિશન, વિચ ઇઝ એન્ડાર્ચ કન્ડિશન ઓર અંતરારંભી. અંતરારંભીમાં જે પ્રોટોઝાયલમ છે એટલે કે આદિ દારૂ છે એ અંદરની તરફ જોવા મળે છે.
Clear? It is pushed as the new xylems are added. એનો મતલબ જ્યારે આ નવું બન્યું હશે, okay, the first xylem to appear is protoxylem. હવે જે નવું સેલ બનશે ને એની નીચે બનશે, એની નીચે બને એટલે ઉપરવાળાને ધક્કો મારે, તે ધક્કો મારે એટલે અંદરની તરફ મૂવ થાય. So if this is the case, then it is called endarch. Okay, so endarch માં protoxylem અથવા આદિદારુ અંદર અને અનુદારુ એટલે કે metaxylem જે છે it will be outer. Fine. This is a characteristics of stem. આપણે જ્યારે પ્રકાંડ ભણીશું, stem ભણીશું, ત્યારે you will have to remember કે એમાં endarch condition હોય છે. Okay, endarch means the protoxylem is inside and the metaxylem is outside. Clear? Chalo. Moving ahead, we have discussed primary xylem. Primary xylem na બે type, protoxylem અને metaxylem. એનું શું હતું? આદિદારુ ને અનુદારુ. Now let us discuss secondary xylem. Okay, દ્વિતીયક શું કહેવાના? Okay, so the secondary xylem, it originates from vascular cambium during secondary growth. જે secondary growth થશે, okay, from vascular cambium. યાદ કરો આપણે interfascicular ને intrafascicular cambium એવા નામ સાંભળ્યા હતા? તો inter અને intrafascicular cambium માંથી જે નવી xylem બનશે, okay, during secondary growth, તો એ xylem ને કહેવાય secondary xylem. Clear? Secondary xylem is not differentiated into protoxylem or metaxylem. એનું આવું આદિદારુ ને અનુદારુ એવું કઈ ડિફરન્સ હોતું નથી. Clear? So here you can see આનું primary xylem જે હશે અંદર હશે, પછી એનો જે પહોળાઈમાં growth થાય, which is known as secondary growth, okay, the width wise growth. In that growth, this is your vascular cambium. અને vascular cambium માં અંદરની તરફ નવી xylem add થાય અને બહારની તરફ નવી phloem add થાય. Clear? તો આ yellow color નું જે દેખાય છે that is secondary xylem. In this real life picture you can see that secondary xylem is present here. Okay, આ તમારી secondary xylem છે. ચાલો, we are done with discussion about xylem. આપણે જલવાહક પેશી ભણી લીધી. હવે let us study અન્વાહક પેશી. Okay, phloem. Phloem conducts sap in plants from leaves to sink. એટલે કે એ source થી sink, okay, leaves પણ નહીં, પણ I would say source to sink. એ આપણે phloem ની અંદર ટ્રાન્સપોર્ટ ભણી જ લીધું છે. એ શું ટ્રાન્સપોર્ટ કરે છે? તો કે એને sap કહેવાય. sap એટલે એનો જ્યુસ, ઓકે, એની અંદર ઘણું બધું સુક્રોઝ હોય, અલગ અલગ અમીનો એસિડ હોય, તો એ બધું ટ્રાન્સપોર્ટ કરે છે phloem. કઈ જગ્યાએથી? તો એનો સોર્સ એટલે કે જ્યાંથી એને મળતું હોય શુગર ત્યાંથી, સિંક એટલે જ્યાં જરૂર હોય શુગરની ત્યાં સુધી, okay, which are normally non-green plants. ચાલો, phloem tissue is again, because it is a complex tissue, okay, જટિલ પેશીનો એક પ્રકાર છે, તો એ ઘણા બધા કોષથી બનેલું છે, અલગ અલગ વેરાયટીના કોષ. Okay, it is made up of different types of cells. The first type is sieve tube and companion cell. sieve tube ને કહેવાય ચાલની નલિકાઓ અને companion cell ને કહેવાય સાથી કોષો. ઓકે, તો એન્જિયોસ્પર્મ્સમાં એટલે કે આવૃત બીજધારીમાં ચાલની નલિકાઓ અને સાથી કોષોથી બનેલું હોય છે phloem. અને અગર અનાવૃત બીજધારીની વાત કરો, in case of gymnosperms, it is made up of sieve cell and albuminous cell. sieve cell ને તમારી ટેક્સ્ટબુકમાં again it is written as ચાલની નલિકાઓ. ઓકે, એને પણ ચાલની નલિકાઓ જ લખ્યું છે, but these are a little different. એનો થોડોક ફેર હોય છે. ઓકે, sieve tube અને companion cell એન્જિયોસ્પર્મમાં, sieve cell અને albuminous cell અથવા આલ્બુમિન યુક્ત કોષ જે છે એ તમારા gymnosperms અનાવૃત બીજધારીમાં જોવા મળે છે. The second type of cell are bast fibers એટલે કે અન્વાહક તંતુઓ, જે again તમારા સ્ક્લેરનકાઇમા ટિશ્યુ છે. તો આપણે લાસ્ટ ક્લાસમાં જ ભણી ગયા બાસ્ટ ફાઈબર. આપણે એ પણ ભણ્યા હતા કે બાસ્ટ ફાઈબર જે છે એમાં ઘણું બધું લિગ્નિનનું ડિપોઝિશન થાય. એ ફાઈબર એટલે આમ લોંગ એનો શેપ હોય, ઓકે, એકદમ લોંગ હોય સાઈઝમાં,
અને એમાંથી જૂટ ફાઈબર્સ બને છે. પછી જૂટ એટલે કોથળો, આપણે જે વાત કરી હતી એ. પછી ફ્લેક્સ ફાઈબર્સ. ફ્લેક્સ નું મેં જાણ્યું ગુજરાતીમાં એને શણ કહેવાય. તો કે શણ સાંભળ્યું હોય અથવા લિનેન સાંભળ્યું હોય તો એ લિનેન આમાંથી બને છે. ક્લિયર? તો આવા બાસ્ટ ફાઈબર્સ છે which are again made up of sclerenchyma. એ સ્ક્લેરેન્કાઇમાથી જ બનેલા હોય છે. ઓકે, અને એને અન્નવાહક તંતુઓ કહેવાય. એ સપોર્ટ માટે પ્રેઝન્ટ હોય છે. અને the third type of cell is called phloem parenchyma. phloem parenchyma એટલે અન્નવાહક મૃદુતક. આ અન્નવાહક મૃદુતકનું કાર્ય શું છે? What is the function of phloem parenchyma? તો it stores resin. ઓકે, રેઝિન એટલે કોઈ દિવસ તમે જોયું હોય જે વનસ્પતિ હોય, ઓકે, ઓર તમારું ટ્રી હોય તો એ ટ્રીમાંથી કંઈક ગુંદર જેવું, ગમ જેવું અથવા એકદમ શાઇની, જેને અંબર કહેવાય ને, એવું એમ્બર. ઓકે, ઇન ઇંગ્લિશ ઓલ્સો ઇટ ઇઝ નોન એઝ એમ્બર. તો એમ્બર જેવું નીકળે તો એને રેઝિન કહેવાય. ઠીક છે? તો એવું રેઝિન હોઈ શકે સ્ટોર્ડ ઇનસાઇડ યોર ફ્લોએમ પેરેન્કાઇમા. ઓર યુ કેન હેવ લેટેક્સ. લેટેક્સ એટલે જેમાંથી રબર બને ને, તો એ. તો રબર પ્લાન્ટમાંથી જે વ્હાઇટ કલરનું મિલ્કી સબસ્ટન્સ નીકળે એને લેટેક્સ કહેવાય, જેને પ્રોસેસ કરીને આપણે રબર બનાવીએ. એન્ડ મ્યુસિલેજની આપણે લાસ્ટ ક્લાસમાં જ વાત કરી હતી. આ ત્રણનું ગુજરાતીમાં નામ છે રાડ. રાડ એટલે રેઝિન, લેટેક્સ એટલે શીર, અને મ્યુસિલેજ એટલે શ્લેષ્મ. ક્લિયર? તો ત્રણ વસ્તુને સ્ટોર કરી શકે છે પેરેન્કાઇમા. ઓફકોર્સ આના અલાવા પણ એ ઘણું બધું સ્ટોર કરે, જેમ કે ફૂડ મટીરિયલ. ઓકે, ફૂડ મટીરિયલ સ્ટોર કરવાનું કામ કરે છે. જ્યારે ફ્લોએમમાંથી જે શુગર છે એને નેક્સ્ટ ટિશ્યુમાં પાસ કરવાની હોય ત્યારે પણ પેરેન્કાઇમાનું કામ હોય છે. ઓકે, ત્યારે પણ એનો રોલ એક હોય છે. હા, આનાથી યાદ આવ્યું, જે ઝાયલમ પેરેન્કાઇમા હતું, જળવાહકનું મૃદુતક હતું, એ સ્ટોર કરે છે ટેનિન્સ. ઓકે, TANNINS, ટેનિન્સ. તો ટેનિન સ્ટોરેજ જે છે એ ઝાયલમ પેરેન્કાઇમામાં થાય છે. ક્લિયર? Now let us understand these sieve tube and companion cells. Sieve cell and albuminous cell. આપણે આ ચાલની નલિકાઓ અને સાથી કોષો વિશે થોડું જાણીએ. ક્લિયર? sieve tube or ચાલની નલિકાઓ. I will just refer to it as sieve tube. Okay, હવે હું આને sieve tube જ કહીશ. આ ચાલની, I think એનો ચાલનીનો મતલબ પેલું ચારણી નો હોય એવું જ થતું હશે, because in English sieve નો meaning એ જ થાય. sieve એટલે તમે જ્યારે ચા બનાવો અને એને જે ગરણીમાંથી પાસ કરો ને તે ગરણીને sieve કહી શકાય. ઓકે, સો આઈ થિંક આ ચાલનીનો મતલબ પણ એવો જ થતો હશે. સો ચાલની નલિકાઓ, ઓકે, sieve tube. It is a major component in angiosperms. તમારા angiosperms જે છે આવૃત બીજધારી, એની અંદર જોવા મળે છે. Here this is your sieve tube. Okay, આ ચાલની નલિકા છે, ગ્રીન કલરનું દેખાડ્યું છે એ. The sister cell which controls the flow in the sieve tube is called companion cell. એને sister cell શું કામ કહેવાય? તો first thing, આ જ્યારે બને છે ને, ઓકે, જ્યારે ઉત્પત્તિ થાય છે ફ્લોએમની, ત્યારે એ એક જ કોષ હોય છે. It is just one cell. But after its maturation, જેમ મેચ્યોર થતું જાય એમ આવી રીતના બે સેલમાં ડિવાઈડ થઈ જાય. ઓકે, this cell is now companion cell and this sieve tube cell. ઓકે, આ sieve tube નો જે કોષ છે, sieve tube નો સેલ જે છે, it becomes empty. એ થોડું ખાલી થઈ જાય અને એ ખાલી થાય તો જ એમાંથી વસ્તુ આર પાર જઈ શકે. ઓકે, એનું ટ્રાન્સપોર્ટ તમે કરી શકો. However, these are all connected to each other. Okay, આ એકબીજા સાથે કનેક્ટેડ હોય છે પ્લાઝ્મોડેસ્મેટાના થ્રુ. તો આ છૂટા સેલ્સ નથી, પણ આ એકબીજાના સિસ્ટર સેલ્સ છે. ક્લિયર? તો કમ્પેનિયન સેલ અથવા સાથી કોષ કહેવાય એને. The cells of sieve tube or sieve tube elements, they are cylindrical in shape. આ પણ સિલિન્ડર શેપના હોય છે. Arranged one above the other, એકબીજા ઉપર એક ગોઠવાયેલા હોય છે. ફોર્મિંગ અ ટ્યુબ, એક આવું ટ્યુબ જેવું બનાવે છે. ઓકે, આને સિન્સિટિયમ પણ કહેવાય. સિન્સિટિયમ ક્યાંય સાંભળ્યું હોય તમે? એનો મીનિંગ થાય કે જ્યારે ઘણા બધા કોષ ભેગા મળી, ઘણા બધા સેલ્સ ભેગા મળી અને એક થઈ જાય, તો you call it syncytium. ક્લિયર? સો ધીસ ઇઝ ડાયાગ્રામ, અને આ રાઈટ હેન્ડ સાઈડ ઉપર તમને જે જોવા મળે છે માઇક્રોસ્કોપિક પિક્ચર છે. ઓકે, વેર યુ કેન સી ધીઝ sieve tubes, અને એની બાજુમાં આ જે ન્યુક્લિયસ દેખાય છે એ કમ્પેનિયન સેલ છે.
Companion cells are a type of parenchyma. Okay, મૃદુતકનો જ એક પ્રકાર છે. એની પાસે પણ એક આવું પતલું એવું સેલ વોલ હશે, સેલ્યુલોઝ થી બનેલું, અને એની અંદર સાઇટોપ્લાઝમ હશે એકદમ ડેન્સ એઝ વેલ એઝ ન્યુક્લિયસ. ક્લિયર? અને એ શું કરશે તો એ ધ્યાન રાખશે અંદરથી કઈ દિશામાં વહન થાય છે. ઓકે, ઇટ વિલ કંટ્રોલ ઇન વિચ ડિરેક્શન થિંગ્સ આર મૂવિંગ and if the things are moving perfectly. Cells have perforated sieve plates at bottom. જ્યાં સેલ એન્ડ થતો હોય ત્યાં એક આવી perforation again it means holes વાળી, ઓકે, કાણાવાળી, છિદ્રવાળી પ્લેટ હોય છે, એને કહેવાય sieve plate. ક્લિયર? અથવા ચાલણી પટ્ટિકાઓ. તો હવે ચાલણી પટ્ટિકાઓ પ્રેઝન્ટ હોય છે. Now let us talk about sieve cell. A sieve tube જે છે it is found in angiosperm. Sieve cell is found in gymnosperm. અનાવૃત બીજધારી. The sister cell in case of sieve cell is called albuminous cell. આનો જે સાથી કોષ છે એને આલ્બ્યુમિન યુક્ત કોષ કહેવામાં આવે છે. ઓકે, અને એનો શેપ તમે જુઓ તો કમ્પેનિયન સેલ કરતા અલગ હશે. ઓકે, એ નોર્મલી આવો ગોળાકાર એનો શેપ હશે. It is normally spherical in shape, these albuminous cells. Clear? While the companion cells, they are quite flat and they are rectangular in shape. The cells have perforation area. એને આવું perforation plate જે છે ને, sieve plate, એવી જે perforation area હશે. Let me just draw it how it will look like. અગર આ તમારું sieve cell છે તો sieve cell ના end માં plate હશે, અને plate માં અમુક જગ્યાએ કાણા હશે, ઓકે, સાઈડ માં, અને વચ્ચે કાણા નહીં હોય. ક્લિયર? તો આને આવા જે regions છે, આવા એરિયા છે જ્યાં તમને છિદ્ર જોવા મળે છે, હોલ્સ જોવા મળે છે, એને કહેવાય perforation area. ક્લિયર? તેમાં આમાં જે sieve tube માં તમને દેખાય છે કે બધી જગ્યાએ equal number of holes are present, equal number of pores are present, બધી જગ્યાએ એક સરખા છિદ્ર છે એવું આમાં sieve cell માં જોવા મળતું નથી. sieve cell જે છે એમાં ખાલી અમુક જગ્યાએ જ અમુક એરિયામાં જ હોલ્સ હશે, અને એ એરિયાને કહેવાય છે perforation area. ક્લિયર? વેરી ગુડ. ચાલો, મૂવિંગ અહેડ. This is an outlook of your phloem, અનવાહક પેશીઓનું એક summary. Okay, we have seen that it has different types of cells. parenchyma cells પણ આવે છે. ઓકે, જેને અનવાહક મૃદુતક કહીએ. અનવાહક મૃદુતકનું આપણે કાર્ય જોયું કે it is for storage of resins, it is for storage of latex and for mucilage. Then you have these sieve tube cells or sieve tube elements જે blue color માં દેખાડેલા છે, અને એની બાજુમાં flat તમને જે જોવા મળતા હોય those are companion cells અથવા સાથી કોષો. એનું zoom કરીને જોઈએ તો this is how it looks like. આ વચ્ચે આખું ટ્યુબ બને છે એને કહેવાય sieve tube cell. ઓકે, અને બે સેલની વચ્ચે આવી પ્લેટ હોય જેને કહેવાય perforation or sieve plate. એની બાજુમાં તમને companion cell દેખાય છે, અને companion cell અને sieve tube cell વચ્ચે આવા ઘણા બધા કનેક્શન હોય. Okay, which are shown here. આ કનેક્શન તમે જોઈ શકો છો, છિદ્ર. Okay, જેને પ્લાઝ્મોડેસ્માટા કહેવાય. સોરી, ક્લિયર કરી દઉં એક મિનિટ. હા, રાઈટ. હવે અગર તમે આ sieve tube જે છે એને ખાલી સ્પેશિયલી અલગ કરીને જુઓ તો આ ટાઈપનું દેખાય. ક્લિયર? અહીંયા સાઈડમાં લેટરલ સાઈડમાં પોર્સ છે જે કમ્પેનિયન સેલ સાથે ટચમાં હોય, અને આ ઉપર ને નીચે આવેલી એની ચાલની પટ્ટિકાઓ. ક્લિયર? આ પેશીને, આ જ ટિશ્યુને અગર આવી રીતના કટ કરી અને ઉપરથી તમે જુઓ તો it looks like this. Okay, it is called transverse section. તો ઉપરથી તમે જોશો તો તમને દેખાશે this is your parenchyma cell, મૃદુતક. This is your sieve plate, એટલે કે આ તમારું ટ્યુબ સેલ હશે. Okay, these are again your sieve tube cells, and the green colored ones are your sieve companion cells. Okay, આની અંદર પણ again જે bast fibers છે, okay, એટલે કે sclerenchyma વાળા fibers છે એ દર્શાવેલા નથી, એ દેખાડતા નથી, but they are also present. Clear? Fine.
Now on the basis of origin, આમાં પણ અલગ પ્રકાર હોય છે, કઈ જગ્યાએથી origin થયું છે એના basis ઉપર. There can either be primary or secondary phloem. એમાં પણ પ્રાથમિક અને દ્વિતીયક અન્નવાહક પેશી હોઈ શકે. Primary phloem originates from procambium during vascularization. એટલે જે પ્રાથમિક વર્ધનશીલ પેશી હોય, okay, your primary meristem which is called procambium. તો પ્રોકેમ્બિયમ માંથી ડિફરન્શિએટ થઈ વિભેદન થઈ અને બને છે, તો એવાને પ્રાઇમરી ફ્લોએમ કહેવાય. ક્લિયર? Here you can see the primary phloem જે પિંક કલરમાં દેખાડેલી છે, ડાર્ક પિંક કલર. ક્લિયર? Then secondary phloem originates from vascular cambium during secondary growth. એ જ્યારે સેકન્ડરી ગ્રોથ થાય, ઓકે, આ વાસ્ક્યુલર કેમ્બિયમ છે જે બ્લેક કલરની લાઇન સર્કલ દેખાય છે, તો વાસ્ક્યુલર કેમ્બિયમ માંથી લાઇટ પિંક કલરનું તમે બહાર જોઈ શકો છો, which is your secondary phloem. ક્લિયર? તો in this picture, આ માઇક્રોસ્કોપિક પિક્ચરમાં પણ તમને દેખાય છે સેકન્ડરી ઝાયલમની બહારની તરફ સેકન્ડરી ફ્લોએમ આવેલી છે. ક્લિયર? So it originates from this vascular cambium during secondary growth. On the basis of development, એનું development કઈ રીતના થાય છે એના basis ઉપર, you can have primary phloem divided into two parts. આ જે primary phloem છે એના બે ભાગ હોઈ શકે. એકને કહેવાય protofloem અથવા આદિ અન્નવાહક, and the second one is metafloem અથવા અનુ અન્નવાહક. બીજું નામ છે અનુરસવાહિની. ઓકે, તો જેવું આપણે પ્રોટોઝાઇલમ મેટાઝાઇલમ ભણ્યા હતા એવું જ પ્રોટોફ્લોએમ એન્ડ મેટાફ્લોએમ. ક્લિયર? The protofloem has narrow sieve tubes. પ્રોટોફ્લોએમ જે છે થોડું નાનું હોય છે, narrow હોય છે, જ્યારે મેટાફ્લોએમ જે છે થોડું મોટું હોય છે. Same as protoxylem and metaxylem. Okay, same differences આમાં જોવા મળે. તો here we end today's lecture. આજના લેક્ચરમાં આપણે વાત કરી કોમ્પ્લેક્સ પરમનન્ટ ટિશ્યુઝ અથવા પરમનન્ટ કમ્પાઉન્ડ ટિશ્યુ, જટિલ પેશીઓની વાત કરી. એની અંદર આવે તમારી આ બધી વાસ્ક્યુલર ટિશ્યુઝ, ઓકે, એટલે કે અન્નવાહક અને જળવાહક, ફ્લોએમ એન્ડ ઝાયલમ. We saw their structure, and a structure આપણે ભણ્યા, એ પેશી એ ટિશ્યુની અંદર કયા કયા સેલ્સ આવે એ ભણ્યા, એનું સ્ટ્રક્ચર ભણ્યા અને ફંક્શન પણ ભણ્યા હરેક સેલનું. We also saw the classification of these tissues. Okay, આ હરેક પેશીમાં અલગ અલગ જે તમને ટાઈપ્સ જોવા મળતી હોય, જેમ કે પ્રાઇમરી ને સેકન્ડરી, પ્રોટો ને મેટા, એ પણ આપણે કવર કર્યું. So in the next class we can start with the next part. Okay, આપણે આના પછી હવે next part થી શરૂઆત કરીશું from tomorrow. So see you next time.